જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગામે સદનપુરની હદે રોડની બાજુમાં પસાર થતી પાઇપલાઇન કેટલાય સમયથી પાણીની પાઇપલાઇનનું ભંગાણ થતાં દિવસનું 1000 લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય ત્યારે તંત્ર આ ખાડા કાન કરી રહી હોય તેવું લાગી રહ્યું। છોગાડા સદનપુર ભદ્રાલા શહેરા તરફ પાણીની પાઇપલાઇન પસાર થતી હોય જે કેટલાય સમયથી પાઇપલાઇનનું ભંગાણ થતાં પાણીનો વેડફાટ થઈ રહ્યો હતો, જેને લઈને નજીકના ખેડૂતોએ પોતાના ખેતરમાં પાણી વાળ્યા તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે। ખેડૂતોએ નીક બનાવીને ખેતર સુધી નીક બનાવીને શિયાળુ પાક માટે પાણી લઈ જતા હોય, જેથી તંત્રની રહેમ નજર હેઠળ ભંગાણ સર્જાય તો દરેક ખેડૂતોને ખેતર સુધી પાણી મળી રહે તેવું લાગી રહ્યું છે। તંત્રની મહેરબાની ગણી શકાય। આજુબાજુના ખેતરમાં પાક માટે પાણી મળી રહે, પરંતુ જ્યારે સરકાર શ્રીના જલ સંચય વિવિધ યોજનાઓ અમલીકરણ કરી પાણી બચાવ જીવન બચાવ વિવિધ યોજનાઓ જાહેર કરવામાં આવતી હોય છે, જે પાણીને લઈ યથાર્થ પ્રયત્નો કરવામાં આવી રહ્યો હોય ત્યારે અહીંયા પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય, જ્યારે તંત્ર આ ખાડા કાન કરી રહી તેવી સ્થિતિ જોવા મળી રહી છે।